નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ 2 બહુપદીના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ શીખીશું. સૌપ્રથમ આપણી પાસે 3 બહુપદી છે: સુરેખ બહુપદી, દ્વિઘાત બહુપદી અને ત્રિઘાત બહુપદી. તો એના શૂન્યો કેવી રીતે મેળવવા એ આજે આપણે શીખીશું. તો સુરેખ બહુપદી કે સુરેખ બહુપદીનું સામાન્ય સ્વરૂપ આપણે જાણીએ છીએ. મેં આગળ પણ તમને આગળના લેક્ચરમાં પણ કહ્યું છે કે સુરેખ બહુપદીનું સામાન્ય સ્વરૂપ px = ax + b ≠ 0 એ belongs to R છે. ધારો કે k એ px નું શૂન્ય હોય તો p of k = 0 થાય. હવે k x ની જગ્યાએ k મૂકીએ તો p of k = ak + b. x છે તે k મૂકતા ak + b = 0 માટે ak + b = 0 પ્લસ b સામે જાય તો માઈનસ b થાય એટલે ak = -b થાય માટે k -b/a આપણને મળે. એટલે કે -b/a એ આ સુરેખ બહુપદી ax + b નું શૂન્ય કહેવામાં આવે છે. જ્યાં b એ શું છે તો કે b એ અચળ પદ છે અને x અહીં a એ x નો સહગુણક છે. એટલે -b/a - અચળ પદના છેદમાં x નો સહગુણક એવું લખાય છે. બરાબર? એટલે વિદ્યાર્થી મિત્રો અહીં ખાસ ધ્યાનમાં રાખજો, સહગુણક b એ કોનો b એ શું છે? અચળ પદ છે અને a એ કોનો સહગુણક છે? a નો સહગુણક છે. બરાબર? x નો સહગુણક, સોરી, b એ x નો સહગુણક છે એટલે -b/a = અચળ પદના છેદમાં x નો સહગુણક થાય. ત્યારબાદ દ્વિઘાત બહુપદી લઈએ. સમજજો, દ્વિઘાત બહુપદીનું સામાન્ય સ્વરૂપ px = ax2 + bx + c ≠ 0 abc belongs to R છે. ધારો કે આલ્ફા અને બીટા એ દ્વિઘાત બહુપદી px ના શૂન્યો છે. બે શૂન્યો લઈએ છીએ, આલ્ફા અને બીટા. તો નંબર 1, શૂન્યનો સરવાળો શું થાય? તો કે શૂન્યનો સરવાળો આલ્ફા + બીટા = -b/a એટલે કે આલ્ફા + બીટા - b એ કોનો સહગુણક છે? તો કે b એ x નો સહગુણક છે. જુઓ, b એ કોનો સહગુણક છે? x નો સહગુણક છે અને a એ કોનો સહગુણક છે? x2 નો સહગુણક છે. બરાબર? માટે -b/a - x નો સહગુણક છેદમાં x2 નો સહગુણક આવું લખાય. એટલે કે આલ્ફા + બીટા - -x નો સહગુણક છેદમાં x2 નો સહગુણક એવું લખી શકાય. એ જ પ્રમાણે શૂન્યનો ગુણાકાર, બે શૂન્યનો ગુણાકાર એટલે કે આલ્ફા * બીટા = c/a. બરાબર? માટે આલ્ફા * બીટા = c શું છે? અચળ પદ છે c એ. બરાબર? અને અચળ પદના છેદમાં x2 નો સહગુણક, a x2 નો સહગુણક છે એટલે c/a. એટલે કે આલ્ફા * બીટા = અચળ પદના છેદમાં x2 નો સહગુણક લખાય. ત્યારબાદ ત્રિઘાત બહુપદી. બરાબર? તો ત્રિઘાત બહુપદી નું સામાન્ય સ્વરૂપ px = ax નું ઘન + bx2 + cx + d જ્યાં a ≠ 0 abcd belongs to R છે. આ બધું જાણીએ છીએ આપણે. તો અહીં આગળ આપણે ધારો કે આલ્ફા બીટા ગામા એ ત્રિઘાત બહુપદીના શૂન્યો છે. હવે જો ત્રિઘાત બહુપદીના શૂન્ય હોય તો શૂન્યનો સરવાળો આલ્ફા + બીટા + ગામા = -b/a થાય. માટે આલ્ફા + બીટા + ગામા = b એ કોનો સહગુણક છે? તો કે x2 નો સહગુણક છે અને a કોનો સહગુણક છે? તો કે x2 નો સહગુણક છે. માટે આલ્ફા + બીટા + ગામા = -x2 નો સહગુણક છેદમાં x3 નો સહગુણક એવું લખી શકાય. ખ્યાલ આવી ગયો મિત્રો? ત્યારબાદ બે શૂન્યોના ગુણાકારનો સરવાળો. બે શૂન્યોના ગુણાકારનો સરવાળો એટલે શું? તો કે આલ્ફા * બીટા બંનેનો ગુણાકાર પ્લસ બીટા * ગામા બંનેનો ગુણાકાર પ્લસ ગામા * આલ્ફા બંનેનો ગુણાકાર. એટલે આલ્ફા બીટા પ્લસ બીટા ગામા પ્લસ ગામા આલ્ફા = c/a થાય. c એ શું છે? તો કે x નો સહગુણક છે. બરાબર? અને a કોનો સહગુણક છે? x3 નો સહગુણક છે. માટે કેવી રીતે લખાય? આલ્ફા બીટા પ્લસ બીટા ગામા પ્લસ ગામા આલ્ફા = x નો સહગુણક છેદમાં x3 નો સહગુણક લખી શકાય. બરાબર? નંબર 3, ત્યારબાદ
શૂન્યનો ગુણાકાર, તો કે શૂન્યનો ગુણાકાર ત્રણે ત્રણ શૂન્યનો ગુણાકાર લઈએ તો આલ્ફા ઇન્ટુ બીટા ઇન્ટુ ગામા ઇઝ ઇક્વલ ટુ -b અપોન a લખાય. -b અપોન a, b શું છે કે b એ અચળ પદ છે, b એ શું છે અચળ પદ છે અને a આપણને ખબર છે x ઘનનો સહગુણક છે, માટે આલ્ફા ઇન્ટુ બીટા ઇન્ટુ ગામા ઇઝ ઇક્વલ ટુ માઈનસ અચળ પદના છેદમાં x ઘનનો સહગુણક લખી શકાય. તો વિદ્યાર્થી મિત્રો ત્રણે ત્રણ સુરેખ બહુપદી, દ્વિઘાત બહુપદી અને આ ત્રિઘાત બહુપદી ના શૂન્યો કેવી રીતે શોધી શકાય એ આગળ એક્ઝામ્પલમાં આગળ ભણીશું.